હેલો ફ્રેન્ડ્સ, આજે આ કિચન સિરીઝમાં અસલ કાઠિયાવાડી રીતથી થેપલા બનવાના છે, સાથે સાથે મસ્ત મસ્ત સૂકીભાજી. આ મેનુ અમારા ઘરમાં ઓલ ટાઈમ ફેવરિટ છે. ગમે ત્યારે સવારે કે સાંજે અથવા બહાર ગામ ફરવા જાઓ ત્યારે સાથે લઈ જાઓ તો નાના મોટા સૌને ભાવશે અને ટેસ્ટડો પડી જાય એવું ટેસ્ટી લાગે છે. તો આજે હું એ જ રીતથી થેપલા અને સૂકીભાજી બનાવવાની છું. હવે થેપલા છે એ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતથી બને છે. કાઠિયાવાડમાં થેપલા એકદમ સીધા સાદા બને છે. હું પોતે જ કાઠિયાવાડની છું અને વર્ષો સુધી કાઠિયાવાડમાં રહી હોવાથી મને ખબર છે કે ઘરે ઘરે થેપલા કેવા બને છે. તો થેપલાની ડિટેલ રેસીપી માટે છેક સુધી વિડીયો જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ થેપલા અને સૂકીભાજી. તો ફ્રેન્ડ્સ, અહીં થેપલા બનાવતા પહેલાં આપણે બટેટાને કુકરમાં બાફી લેવાના છે. સૂકીભાજી બનાવવાની છે એના માટે મેં અહીં 3 બટેટા લીધા છે. આને આપણે વરાળમાં બાફવાના છે. તો બટેટાને ધોઈ સ્વચ્છ કરી લીધા છે અને અડધા કાપી લીધા છે. હવે કુકરમાં કાંઠો મૂકી આ કાંઠા ઉપર આપણે બટેટા બાફવા મૂકીશું. પાણીમાં ન બાફવા, કારણ કે વરાળમાં બાફશો ને તો એની સૂકીભાજી ખૂબ જ સરસ થશે. હવે કુકરને બંધ કરી સીટી લગાવી દઈશું અને 3 વિસલ વગાડી લઈશું. હવે થેપલા બનાવવા માટે અહીં મેં 200 ગ્રામ જેવી મેથી લીધી છે, જેના પાંદડા વીણી લીધા છે. હવે રનિંગ વોટરમાં ધોઈ કોરી કરી ઝીણી ઝીણી સમારી લેવાની છે. અહીં મેથી વીણતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે એના પાંદડા જ વીણવા અને એને જ ઝીણા ઝીણા સમારી લેવા. તો હવે મેથી સમારાઈ ગઈ છે તો લોટ બાંધી લઈશું. થેપલા માટે અહીં 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એમાં 5 ચમચી હળદર ઉમેરી છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવી હિંગ ઉમેરીશું. હિંગનો ટેસ્ટ આ થેપલામાં ખૂબ જ સરસ લાગે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીં મેં 5 ચમચી જેવું મીઠું લીધું છે. ત્યારબાદ 2 ચમચી ચણાનો લોટ લઈશું. ચણાના લોટથી થેપલા છે એ એકદમ સરસ ફરસા બને છે. ત્યારબાદ મોણ માટે અહીં 4 ચમચી જેવું કે 3.5 ચમચી જેવું સિંગ તેલ ઉમેરીશું. થેપલામાં જો મોણ સરખું હોય ને તો થેપલા એકદમ કૂણા માખણ જેવા બને છે. અહીં તમારે લસણ વાટીને ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે બધો મસાલો થઈ ગયો છે તો મેથી પણ ઉમેરી દઈશું. અહીં કોઈ મેથીનું ચોક્કસ માપ નથી, પરંતુ પસંદગી પ્રમાણે તમે મેથી ઉમેરી શકો છો. ઘણાને મેથી વધારે ભાવે તો એ વધારે ઉમેરે, ઘણાને ઓછી ભાવે તો એ ઓછી ઉમેરે. હવે આમાંથી તમે મેથી કાઢી નાખો તો એ બની ગઈ સાદા થેપલાની રેસીપી. સાદા થેપલા પણ કાઠિયાવાડમાં બહુ જ બને છે. જ્યારે મેથીની સિઝન ના હોય ત્યારે સાદા થેપલા બનાવે એમ. તો એની રેસીપી પણ અમારા શીતલબેને મૂકેલી જ છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, આ કાઠિયાવાડી થેપલામાં નથી અજમો ઉમેરાતો, નથી તલ કે ખટાશ ગળાશ ઉમેરાતી, બરોબર? એટલે રાજકોટ સુધીની રેસીપી આ છે. હવે રાજકોટથી તમે અમદાવાદ આવો એટલે અમદાવાદથી બરોડા દક્ષિણ ગુજરાત તરફ તમે આવો એટલે આ થેપલામાં વધારાના સ્વાદ ઉમેરાતા જાય છે, જેમ કે તલ, અજમો, ઘણા લોકો દહીંથી લોટ બાંધે, ઘણા લોકો થેપલામાં ગળાશ નાખે, ગોળ નાખીને ઉમેરે છે, અથવા તો લીંબુ, દહીંના બદલે લીંબુ વાપરે છે. એટલે આવા બધા વધારાના જે મસાલા છે એ ઉમેરાતા જાય છે. જ્યારે કાઠિયાવાડમાં સાવ સાદા થેપલા બને છે, એમાં કોઈ જ ગળાશ કે ખટાશ ઉમેરાતી નથી. એવા સાદા થેપલાનું જ વધારે ચલણ છે અને લોકો પણ આવા સાદા થેપલાને જ વધારે પસંદ કરે છે. એટલે એવું નથી કહેતી કે ખટાશ અને ગળાશવાળા ઢેબરા કે થેપલા બનતા જ નથી, બને છે, પરંતુ ચલણ ઓછું છે. સાદા કે મેથીવાળા થેપલા વધારે ખવાય છે. હવે અહીં આપણે લોટમાં જે મસાલો અને મેથી નાખ્યા છે એને સરસ મિક્સ કરી લઈશું અને 1 કપ જેટલું પાણી લઈ થોડું થોડું પાણી ઉમેરતા જઈ એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. હવે 1 કપમાં થોડું પાણી બચે એટલું પાણી આપણે અહીં યુઝ કરવાનું છે. હવે અહીં લોટ તો બંધાઈ ગયો છે, પરંતુ થોડોક હાથમાં ચોટે છે, એટલે કોરો લોટ હાથમાં લઈ આપણે હાથને સરસ ઘસી લઈશું, જેથી લોટ હાથમાં ચોટે નહીં. અને ફરી 1 ચમચી જેવું તેલ ઉમેરીશું અને લોટને એકદમ સરસ કૂણવી લઈશું. ત્યારબાદ 15 મિનિટ આપણે રેસ્ટ આપીશું. આ થેપલા સાથે તાજું મેળવેલું ઢેફા જેવું દહીં હોય અથવા તો ગરમા ગરમ ચા હોય ને તો જામો પડી જાય. પરંતુ આજે હું તમને સૂકીભાજીની રેસીપી બતાવી રહી છું. હવે અહીં આપણે કુકર થઈ ગયું છે તો કુકર ખોલીને જોઈશું તો બટેટા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આ બટેટાને છોલી નાના ટુકડામાં કટ કરી લઈશું. હવે બટેટાની સાથે 2 નાની ડુંગળી, 1 મરચું અને આદુના ટુકડાને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે એક પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. એમાં 4 ચમચી જેવું તેલ મૂકીશું. હવે સૂકીભાજી અને થેપલા હોય તો સાથે મરચાં વગર કેમ ચાલે? તો અહીં 5 થી 6 મરચાંને હું તેલમાં તળી લઈશ. શાકનું તેલ મૂક્યું છે એમાં જ હું 5 થી 6 મરચાં તળી રહી છું. તો આપણે મરચાં તળવા માટે બીજું લોયું પણ બગાડવું નહીં પડે.
તો હવે મરચાં તળાઈ ગયા છે તો એક ડીશમાં કાઢી લઈશું અને એના ઉપર મીઠું છાંટી દઈશું. હવે સૂકી ભાજી બનાવવાની તૈયારી કરીશું. તો તેલ ગરમ જ છે ત્યારે 5 ચમચી જેવી રાઈ ઉમેરીશું અને 5 ચમચી જેવી હિંગ ઉમેરીશું. ત્યારબાદ આપણે જે ડુંગળી સમારીને રાખી છે એ પણ આપણે ઉમેરી દેવાની છે. ડુંગળી સતળાઈને એકદમ ગુલાબી રંગની ન થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. આ સૂકી ભાજીમાં ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે આવી રીતે એકવાર જરૂરથી બનાવજો. હવે શ્રાવણ મહિનો આવી જ રહ્યો છે તો જો તમે છઠના દિવસે થેપલા અને સૂકી ભાજી બનાવશો તો તમે સાતમના દિવસે તેનો ઉપયોગ કરી શકશો. હા, તમારે અહીં ડુંગળી સ્કીપ કરવી હોય તો કરી શકશો. સૂકી ભાજીના બદલે અમારી ચેનલમાં શીતલબેને દેખાડેલું ખંભાતિયું શાક પણ તમે બનાવી શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે એનો સાતમના દિવસે પણ ઉપયોગ કરી શકો છો. હવે ડુંગળી અહીં સરસ સતળાઈ ગઈ છે તો આદું અને મરચાં પણ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતના સાતળી લઈશું. સાથે જ આપણે થોડીક હળદર પણ ઉમેરી છે. 5 ચમચી જેવી હળદર ઉમેરીશું. હવે બધું સરસ સતળાઈ જાય ત્યારબાદ આપણે બટેટા ઉમેરી દેવાના છે. તો અહીં બટેટાના ટુકડા ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીં માત્ર 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે, બીજા કોઈ જ મસાલા નથી ઉમેરવાના. આ જેટલી તીખી સૂકી ભાજી હશે એટલી તમને મજા હશે. અહીં મેં તીખું જ લાલ મરચું ઉમેર્યું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીં 5 ચમચીથી ઓછું થોડું મીઠું ઉમેર્યું છે. હવે બધું આપણે તવીથેથી મિક્સ કરી લેવાનું છે. અહીં હું થોડા બટેટાના ટુકડાને તવીથેથી ભાંગી રહી છું જેથી મસાલો એકદમ અંદર સુધી ચડી જાય. હવે બધું એકદમ સરસ રીતના મિક્સ કર્યું છે. હવે મસાલો એકદમ સરસ રીતના ચોટી જાય એના માટે આપણે 2 ચમચી જેવું પાણી ખાલી છટકોરશું એટલે મસાલા પણ એકદમ સરસ રીતના ભળી જાય અને બટેટામાં એકદમ ચીપકી જાય. તો આવી રીતે કરી આપણે ફરી પાછું મિક્સ કરી લઈશું. હવે આ બટેટાની સૂકી ભાજીનો કલર થોડો ડલ લાગી રહ્યો છે એટલા માટે હું 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશ, જે બિલકુલ તીખું નથી હોતું પરંતુ કલર ખૂબ જ સરસ આવે છે. તો બસ હવે અહીં બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના. આપણી સૂકી ભાજી અહીં તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી? તમે પણ આવી રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. બસ હવે અહીં સૂકી ભાજી તૈયાર છે તો કોથમરીથી ગાર્નિશ કરીશું અને એક સાઈડ રાખી દઈશું. હવે થેપલા બનાવવાની તૈયારી કરીશું. તો લોખંડની તવી ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને લોટમાંથી એક સરખા લુવા બનાવી લઈશું. લોટને પહેલાં આપણે કૂણવી લેવાનો છે. મેથીના થેપલાનો લોટ છે એ થોડો હાથમાં ચોટે છે કારણ કે મેથીમાંથી પણ પાણી રિલીઝ થતું હોય છે. એટલે જ્યારે તમે એના લુવા બનાવો ત્યારે હાથમાં થોડું તેલ લઈ લેવું તો લુવા આસાનીથી બની જશે. હવે થેપલા વણવા માટે ઘઉંનો લોટ લીધો છે અને તેલ લીધું છે. સાથે તવીથો લેવાનો છે. તવીથાથી તમે થેપલા આસાનીથી ઉથલાવી શકશો. તો ફ્રેન્ડ્સ, હવે વણવાની શરૂઆત કરીશું. તો લુવાને ઘઉંના લોટમાં બોળી આપણે રોટલીની જેમ વણી લેવાના છે. અહીં જાડા કે પાતળા એ તમે તમારી પસંદગી મુજબ રાખી શકો છો. થેપલાનો લોટ સોફ્ટ બાંધ્યો હશે તો તમારા થેપલા પણ સોફ્ટ થશે, પરંતુ જો વળી તેલ ઉમેરવામાં કચાશ કરી હશે તો થેપલા ચવડ બનશે. સાથે ચોળાવવામાં પણ એટલું ખાસ ધ્યાન રાખવાનું છે, એમાં ટેમ્પરેચર મેન્ટેન કરવાનું છે. તો લોટ તમારો પરફેક્ટ બંધાયો હશે અને ચોળાવવામાં મિસ્ટેક થશે તો પણ તમારા થેપલા સારા નહીં બને, એકદમ ચવડ બની જશે. હવે અહીં આપણું થેપલું છે એ વણાઈ ગયું છે અને લોખંડની તવી છે એ સરસ તપી ગઈ છે. તો સૌથી પહેલાં તેલથી ગ્રીસ કરી લઈ થેપલાને તવી ઉપર મૂકી ચોળાવવાની શરૂઆત કરીશું. અહીં એકદમ મીડિયમ ગેસ હોવો જોઈએ. બહુ વધારે તપેલી હશે તવી તો પણ થેપલું મૂકતા વેત જ બળી જશે. હવે થેપલામાં ફોલ્લી પડવા માંડે એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે બીજું થેપલું પણ વણી લેવાનું છે. હવે જ્યારે આપણે થેપલાને બીજી વખત ફેરવશું ત્યારે નીચે આપણે તેલ મૂકવાનું છે. એટલે જ્યારે આપણે સાઈડ ચેન્જ કરીએ એ પહેલાં આપણે તવીમાં તેલ મૂકી દેવાનું છે. તો આવી રીતે પણ કરી શકો છો અને થેપલાને ઉથલાવીને પણ તેલ મૂકી શકો છો. એક થેપલામાં 1 ચમચી જેવું તેલ જોઈએ છે. તો ફ્રેન્ડ્સ, તેલ બરોબર નાખેલું હશે ને તો તમારા થેપલામાં ભાત એકદમ સરસ પડશે અને જરાય બિલકુલ કોરા કોરા નહીં લાગે. સાથે અહીં ટેમ્પરેચર પણ મેન્ટેન કરવાનું છે. બહુ લો પણ નથી રાખવાનું અને બહુ ફાસ્ટ પણ નથી રાખવાનું. તો અહીં આપણું આ થેપલું તૈયાર થઈ ગયું છે. તો આવી જ રીતે આપણે બીજું થેપલું પણ તૈયાર કરી લેવાનું છે.
અહીં આપણે થેપલામાં મેથી નાખેલી હોવાથી થોડા ઘણા જ ફૂલશે, ફૂલીને દડા નહીં થાય. પરંતુ મીડિયમ ટુ હાઈ ટેમ્પરેચર ઉપર યોગ્ય રીતે તમે થેપલાને ચોળવશો તો તમારા થેપલા એકદમ સરસ સોફ્ટ બનશે. એકદમ લો ફ્લેમ ઉપર કરવાથી થેપલા એકદમ ચવડ બની જાય છે અને બીજા દિવસે પણ ચવડ જ રહે છે. તો બસ આટલી બાબતોનું તમે ધ્યાન રાખશો એટલે તમારા થેપલા પણ એકદમ સરસ બનશે. આપણે થેપલા ચોળવતી વખતે તેલ પણ પ્રોપર નાખેલું હોવાથી થેપલામાં ભાત પણ એકદમ સરસ પડી છે. તો બસ આવી રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લેવાના છે. હવે એક ખાસ ટીપ, જો તમારે બહાર ફરવા જવાનું થાય અને થેપલા સાથે લઈ જવાના હોય ને તો આ ગરમા ગરમ થેપલા ઉપર થોડું ઘી લગાવી લેજો, જેથી થેપલાની સેલ્ફ લાઈફ પણ વધી જશે અને થેપલાના સ્વાદને 4 ચાંદ લાગી જશે. અને આવા જ સ્વાદના કારણે થેપલા ગુજરાતીઓના ઘરમાં બને છે, નાના મોટા સૌની પસંદ. તો આ કાઠિયાવાડી થેપલાની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો અહીં આપણા બધા થેપલા તૈયાર છે, સાથે સૂકી ભાજી પણ તૈયાર છે. તો થાળી પીરસી લઈએ. તો ગરમા ગરમ થેપલા સાથે સૂકી ભાજી, દહીં અને મરચાં, બસ આટલું મેનુ હોય ને એટલે બીજું કાંઈ જ ના જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હા, શ્રાવણ મહિનામાં તમે કઈ રેસીપી જોવા માંગો છો એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું આવી જ એક અવનવી વાનગી સાથે. ત્યાં સુધી આવજો.